હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું કાઠિયાવાડી કિચન વિથ મમ્મીમાં. તો આજે આપણે બનાવવાના છીએ ગોળના પાયાની લાપસી. આજે આપણે બનાવીશું તહેવારો કે શુભ પ્રસંગોમાં બનતી લાપસી. તો આજે આપણે ગોળનો પાયો લઈને લાપસી બનાવવાના છીએ. તો ચાલો આપણે આ લાપસીના ઇન્ગ્રીડિયન્ટ્સને જોઈ લઈએ. તો અહીંયા મેં 1 વાટકો પાણી લીધો છે, 1 વાટકો ઘઉંનો કકરો લોટ લીધો છે અને 100 ગ્રામ ગોળ લીધો છે. તો હવે આપણે જે પાણીનો વાટકો લીધો છે તેને આ રીતે એક તપેલીમાં એડ કરી દઈશું અને ગેસ ઉપર ગરમ થવા માટે મૂકી દઈશું. પાણી આપણું ઉકળે ત્યાં સુધી આપણો જે લોટ છે તેને આપણે મોણ દઈ દઈશું. તો અહીંયા એક પેનમાં આપણે આ લોટને કાઢી લઈશું અને તેમાં 2 પાવડા તેલ એડ કરી દઈશું અને તેને હવે બધું બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે આપણા લોટમાં મોણ બરાબર મિક્સ થઈ ગયું છે. તો હવે એને આપણે એક વાટકામાં કાઢી લઈશું. તો હવે આપણે જે આંધણ મૂક્યું હતું લાપસી માટેનું તે બરાબર ઉકળી ગયું છે. તો એમાં આ રીતે વેલણને ફેરવી અને ધીમે ધીમે આપણે લોટને એમાં એડ કરી દઈશું. આપણે ધ્યાન રાખીશું કે લોટ એક જગ્યાએ આપણે નથી નાખવાનો, આ રીતે ફરતો બધો સાઈડ લોટને નાખવાનો છે. અને હવે હાથથી આ રીતે લોટને સ્પ્રેડ કરી દઈશું અને પછી તેમાં વેલણની મદદથી આપણે 5 થી 6 હોલ પાડી દઈશું. આપણે જ્યારે વેલણથી હોલ પાડીએ ત્યારે વેલણ તપેલીના તળિયા સુધી આ રીતે ટચ કરી અને આપણે હોલ પાડવાના છે. તો આપણો આ લોટ નીચે દાઝે નહીં એટલા માટે આપણે જે રોટલી બનાવવા માટે રેગ્યુલર લોઢી યુઝ કરતા હોય તેને આ રીતે ગેસ પર મૂકી અને તપેલીને લોઢીમાં મૂકી દઈશું અને ઢાંકી અને 5 થી 7 મિનિટ માટે ગેસની ધીમી ફ્લેમ પર બફાવા દઈશું. તો હવે 5 થી 7 મિનિટ થઈ ગઈ છે. તો આપણે જોઈ લઈએ કે આપણો લોટ બફાઈ ગયો છે કે નહીં. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા લોટમાં પાણી બિલકુલ રહ્યું નથી. તો તેને આ રીતે વેલણની મદદથી હલાવી લઈશું. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને 2 થી 3 મિનિટ માટે આ રીતે વેલણથી લાપસીને સતત હલાવી લઈશું. તો આપણો લોટ હવે બફાઈને રેડી છે. તો હવે આપણે ગોળનો પાયો તૈયાર કરવાનો છે. તો એના માટે એક પેનમાં આ રીતે ગોળ એડ કરી દઈશું અને તેમાં 5 થી 6 મોટી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. અને હવે ગોળ અને ઘીને બરાબર મિક્સ કરી દઈશું અને જ્યાં સુધી આપણો ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આ રીતે એને સતત ચલાવતા રહીશું. તો આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણો બધો જ ગોળ તરીને ઉપર આવી ગયો છે. તો આપણે તેમાં આપણો જે બાફેલો લોટ છે તે એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. લગભગ આપણે ત્યાં બધા આંધણવાળી લાપસી બનાવતા હોય છે, પણ આ રીતે લાપસી બનાવશો તો આંધણવાળી લાપસીને ભૂલી જશો. આ લાપસીનો એટલો સરસ ટેસ્ટ આવતો હોય છે. જો આંધણવાળી લાપસી આપણને બનાવતા ના ફાવતી હોય તો આ રીતે એકદમ સરળતાથી આપણે લાપસીને બનાવી શકીએ છીએ અને ટેસ્ટમાં પણ સરસ બનતી હોય છે. તો હવે આપણે જોઈએ છીએ કે ગોળ સાથે આપણો જે બાફેલો લોટ છે તે બરાબર મિક્સ થઈ ગયો છે. તો તેને આપણે જે તપેલીમાં લોટ બાફ્યો હતો તે તપેલીમાં હવે લાપસીને કાઢી લઈશું. તો આ રીતે હવે આપણે એને વેલણની મદદથી 4 થી 5 મિનિટ માટે હલાવી લઈશું. તો તૈયાર છે આપણી આ ગોળના પાયાની એકદમ ઇઝી અને સ્વાદમાં પણ સરસ લાપસી. તો હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી દઈશું. અહીંયા આપણે જો પ્રસાદ તરીકે લાપસીનો યુઝ કરવાનો હોય તો તેમાં આપણે ઉપરથી સાકર પાવડર કે સાકરના ટુકડા પણ એડ કરી શકીએ છીએ. હવે અહીંયા મેં ઉપર થોડું ટોપરું ભભરાવી દીધું છે અને થોડા કાજુના ટુકડા એડ કર્યા છે અને ગરમ ગરમ લાપસીમાં 2 ચમચી ઘી એડ કર્યું છે. તો તૈયાર છે આપણી આ ટ્રેડિશનલ સ્વીટ રેસીપી લાપસી. તો તમને કેવી લાગી આ રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ ફોર વોચિંગ.